હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો દિવાળી નજીક આવે છે. ઘણા લોકોને ટ્રાવેલિંગ કરવાનું હોય છે, તો ટ્રાવેલિંગમાં લાંબો ટાઈમ માટે તમે ખાઈ શકો એ માટે આપણે ચોખાના લોટની ચકરી બનાવીશું. આ ચકરી આપણે એકદમ ઇઝી રીતે બનાવીશું. એક વાસણમાં ચોખાના લોટનો મોટો એક વાટકો એડ કરી દઈએ. હવે આપણે આ ચોખાના લોટની અંદર બેસન લઈશું. એક નાની વાટકી અહીંયા મેં બેસન લીધેલો છે, એ પણ એડ કરી દઈશું. બેસન એડ કરવાથી ચકરીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો બેસન જરૂરથી એડ કરવો. અહીંયા મેં 2 ચમચી આખું જીરું લીધેલું છે, જે પણ એડ કરી દઈશું. જીરું મેં બિલકુલ વાટ્યું નથી, એકદમ આખું જ લેવાનું છે. 2 થી 3 ચમચી સફેદ તલ એ પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. બિલકુલ અડધી ચમચી અહીંયા મેં ગરમ મસાલો લીધેલો છે, જે પણ એડ કરી દઈશું. બારીક થોડી એવી હળદર લીધેલી છે, એ પણ એડ કરી દઈશું. થોડી એવી હિંગ છે, એ પણ એડ કરી દઈશું. લાલ મરચું થોડું એવું એ પણ એડ કરી દઈશું. 1 ચમચો તેલ જે મોણ માટે એડ કરીશું. આમાં થોડું વધારે જ પડતું મોણ હોય છે, કારણ કે ઉપરથી એકદમ ચકરી ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ બને છે, એ માટે મોણ થોડું વધારે જ એડ કરવું. એકદમ સરસ રીતે બધો મસાલો મિક્સ કરી લઈશું. મિત્રો, ચકરી ઘણા ફ્લેવરમાં અલગ અલગ રીતે ઘણી રીતે બને છે. ગ્રીન ચકરી બનાવો તો પાલક ક્રશ કરીને પલ્પ નાખી શકો. અલગ અલગ મસાલા એડ કરીને તમને જોઈતો ફ્લેવર પણ આપી શકો. ચકરી 2 રીતે બને છે. એક તો હું જે બનાવી રહી છું એ રીતે બને છે, એકદમ ઇઝી રીતે આ ચકરી બની જાય છે ને આમાં બહુ સમય નથી લાગતો. અને એક તો લોટ બાફીને કરવામાં આવે છે, જે ઘઉંનો લોટ લેવામાં આવે છે ને લોટ બાફીને ચકરી બનાવવામાં આવે છે, એમાં થોડો વધારે પડતો સમય લાગે છે. તો જ્યારે ફટાફટ ચકરી બનાવી હોય તો આ રીતે તમે ટ્રાય કરી શકો. આ લોટને ગરમ પાણીથી બાંધીશું. અહીંયા મેં આ પાણીને ગરમ કરીને રાખ્યું હતું, જે એડ કરીને આપણે આ લોટને બાંધી લઈશું. આ પાણી ગરમ હોવાથી આમાં હાથ બિલકુલ એડ ન કરવો. આ રીતે ચમચીથી આ લોટને પહેલાં મિક્સ કરી લેવો. આ લોટને બાંધવા માટે અહીંયા 1 ગ્લાસ પાણી પૂરી રીતે આ લોટમાં ચાલ્યું ગયું છે. 1 ગ્લાસ પાણીની અંદર આ લોટ મેં પરફેક્ટ રીતે બાંધી લીધેલો છે. નહીં બહુ નરમ, નહીં બહુ કઠણ, એ રીતે મીડિયમ આ આટો આપણે તૈયાર કરી લઈશું. બસ આ રીતે થોડો મસળીને આ લોટને તૈયાર કરી લઈશું. અહીંયા આ લોટને બિલકુલ રેસ્ટ આપવાનો નથી. પરફેક્ટ રીતે તૈયાર છે આપણો આ લોટને. અને રેસ્ટ આપશો તો આ થોડો હાર્ડ થઈ જશે, માટે રેસ્ટ ન આપવો. આ રીતે મેં આ એક સંચો લીધેલો છે, એને ઓઇલ કરી લઈશું. એકદમ રીતે બધા જ પાર્ટ ગ્રીસ કરી લઈશું ને આ રીતે ટર્ન કરી લઈશું. ચકરી પાડવા માટેની જે પ્લેટ આવે છે એ આ સંચામાં મૂકી આ લોટને સંચા અંદર ફિટ કરી દઈશું. પૂરી રીતે આ સંચાને ભરી દઈશું ને લોકઅપ કરી દઈશું. અહીંયા એકસાથે બધી જ ચકરી પાડવાની નથી. 4 કે 5 ચકરી પાડી જેટલી તમારા કડાઈની અંદર આવે એટલી જ ચકરી પાડવાની છે. કારણ કે જે ચકરી તમે તેલની અંદર ફ્રાય કરો છો એને થોડો સમય લાગે છે, ત્યાં સુધીમાં તમે બીજી ચકરી પાડી શકો છો. તો આ રીતે ગોળ ગોળ ઘુમાવીને આપણે બધી જ ચકરી પાડી લઈશું. જો એકી સાથે બધી જ ચકરી પાડીને રાખશો તો એ થોડી હાર્ડ બની જશે, કારણ કે આમાં ચોખાનો લોટ છે એટલે થોડો હાર્ડ બની જાય છે. અને હાર્ડ બની જશે તો તેલમાં ફ્રાય થવા માટે જશે ત્યારે તૂટી શકે છે, માટે ચકરી પહેલેથી એકી સાથે ન પાડવી. આ રીતે કોઈ સ્ટ્રેટ પોર્શન ઉપર ચકરીને પાડવી, જેથી લેતી વખતે તે તૂટી ન જાય. આ રીતે હળવા હાથથી આ ચકરીને લઈ લઈશું. ધીમા ગેસે તળતા રહીશું. અહીંયા મીડિયમ ફ્લેમ પર જ આ તેલને ગરમ કરવાનું છે. ગરમ થયા પછી એકદમ જ ધીમા ગેસ પર આ ચકરીને તળી લેવાની છે.
તેલમાં ગયા પછી આ ચકરીને બિલકુલ ચલાવવાની નથી, અને એમ જ થવા દેવાની છે. જ્યારે આ ચકરી ઉપર આવે ત્યારે તમે આને ટર્ન કરી શકો છો. ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આ પેન આઉટ કરી લઈશું. તો તૈયાર છે આપણી આ ચોખાની લોટની ચકરી. એકદમ ઇઝી રીત. જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી ચકરી બનીને તૈયાર થઈ છે. તો મિત્રો, કેવી લાગી તમને આજની આ રેસીપી? જો ગમી જ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.